આમ દેખો છે ને, ગાંધીનગરમાં સૌથી મોટું અને સૌથી મોંઘું કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ક્યાંક ને ક્યાંક તમારું નામ છે. કોન્સ્ટેબલની ફી મેં સાંભળ્યું છે ત્યાં સુધી 1 લાખ રૂપિયા છે. એની પાછળનું શું કારણ હશે? જો સૌથી મોટું મારું નામ છે તો એ કદાચ ગુજરાતના છોકરાઓનો મારા ઉપર ભરોસો હશે એટલે તમે મોટું એવું કહો છો. બાકી હું તો ક્યારે એવું કહેતો નથી કે હું સૌથી મોટો ને એકમાત્ર છું, એવું નથી. ઈશ્વરે મને કામ ના, તમે કરવાનું 10,000નું જે સપનું હા લઈને નીકળ્યા છો એની પાછળ ક્યાંક ઈશ્વરે ને ક્યાંક આ કારણ છે. ઈશ્વરે મને કદાચ મોકો આપ્યો છે ને, મેં એ ફિલ્ડને મારું પોતાનું ગણી. તમને નવાઈ લાગશે કદાચ જાણતા, આની પહેલાં જે કોન્સ્ટેબલની 2022ની ભરતી હતી, રાયસણ મારી ઇન્સ્ટિટ્યૂટ છે, સેક્ટર 7માં મારું ઘર. મારે 2 દીકરા છે, હું, મારી વાઈફ, મારા 2 દીકરા, અમે સાથે રહીએ. કોઈ પણ માણસ જો પોતે ધંધો કરતો હોય ને તો એ પોતાના ઘરને મૂકીને ધંધો ન કરે. સાચી વાત. મેં મારી જિંદગીના 11 મહિના એ છોકરાઓ સાથે વિતાવેલા. કેવી રીતે? હું શનિવારે રાત્રે ખાલી મારા ઘરે જાઉં સાંજે અને સવારે પાછો આવતો રહું. આવું કન્ટિન્યુ 11 મહિના. આના સાક્ષી હજારો છોકરાઓ જેઓ મારી સાથે ભણતા હતા એ બધા છે. હવે જો ખાલી મને પૈસામાં રસ હોય, ઓકે, તો પૈસા તો છોકરાએ મને પહેલાંથી આપી દીધેલા. એટલે લોકોને ખાલી એક જ વસ્તુ જોવે છે કે સામતભાઈ 1 લાખ રૂપિયા લે છે. પણ તમે કોઈ દી જોયું કે માણસ 1 લાખ કેમ લે છે? ક્યાંક ને ક્યાંક આ જ કહાની ઉપડે છે કે ભાઈ કેમ અવાજ નહીં, ઉઠે હું છે. ગુજરાતના દરેક વ્યક્તિને જો પ્રશ્ન પૂછવો એ તો દરેકની મૌલિકતા છે, પણ પ્રશ્ન પૂછવાની પાછળ પોતાના આત્માને પૂછો ને કે આ એક જ 1 લાખ કેમ લે છે. જો બીજા, હું એવું નથી કહેતો કોઈ સારું નથી ભણાવતા. અચ્છા, તમે અમદાવાદથી ગાંધીનગર ક્યારે ગયેલા છો? ઘણી વખત. ઓકે, કેવી રીતે? પોતાની ગાડી હોય અથવા તો ટ્રાન્સપોર્ટની અંદર બસ. માની લો કે તમે બસમાં જાઓ તો ભાડું કેટલું થાય? 35 રૂપિયા કે 45 અને રૂપિયા. એ જ વસ્તુ તમે પોતાની સ્પેશિયલ કેબ કરીને જાઓ તો 200 રૂપિયા કે 250 રૂપિયા. વ્યક્તિ તો તમે એક જ હતા. હા. પહેલા તમે એકલા જ ગયા, ડિસ્ટન્સ સેમ હતું, તો સેમ વસ્તુ છે ભાઈ. ઓકે, વસ્તુ શું છે કે ગુજરાતમાં જેટલી એકેડેમીઓ ચાલે છે એ બધાય ફેકલ્ટી બેઝ ચાલે છે. ઉદાહરણ તરીકે કે માની લો કોઈ એ નામની એકેડેમી છે, તો એ એકેડેમીના માલિકને, વિદ્યાર્થીને, શિક્ષણને કંઈ લેવા દેવા જ નથી. એ શું કરે છે તો કે BCD નામના શિક્ષકો, ઓકે, એને હાયર કરે છે. આ બાજુથી છોકરાઓને બોલાવે છે કે આજે તમને B ભણાવશે, કાલે તમને C ભણાવશે, પરમ દિવસે તમને D ભણાવશે. હવે B આવે તો B નું લક્ષ્ય શું હોય કે આજે મારે ગણિત ભણાવવાનું છે, 2 કલાક લેક્ચર પૂરું કરીને જય માતાજી. એનો ક્યારે એવું વિઝન ના હોય કે મારે આ 2 લેક્ચર જે 2 કલાકનું પતે એમાં છોકરાને શું ફેર પડ્યો. અચ્છા, આજે ગણિતનું લેક્ચર હતું, કાલે C આવે ઇતિહાસ ભણાવે, પરમ દિવસે D આવે એ કંઈક નવું ભણાવે. એટલે 6 મહિના છોકરું રમણ ભમણ ફરતું હોય. પાછું એ જ ઇન્સ્ટિટ્યૂટના સર બીજી ઇન્સ્ટિટ્યૂટમાં બી સેમ એ B છે ને એ અલગ અલગ દરેક જગ્યાએ જતો હોય પાછા. સેમ વસ્તુ સેમ જગ્યા પર પીરસવા. જ્યારે મારે ત્યાં શું થાય છે કે માની લો કે તમે તમારા નાના ભાઈને મને ત્યાં મૂકવા આવ્યા, તો હવે એ જ્યારે તમે એડમિશન લેવા આવો છો ને ત્યારે તમને હું નથી મળતો. તમે એવું કહો ને કે અમારે સામતભાઈને મળવું છે, તો તમને ત્યાંથી એવું કે હા બોલો તમારે શું પ્રશ્ન હતો તમારી ઇન્સ્ટિટ્યૂટના મારી ઇન્સ્ટિટ્યૂટમાં. હા, હું એટલે નથી મળતો કે જો હું તમારી સાથે 10 મિનિટ સંવાદ કરીશ ને તો તમે એડમિશન લઈને જશો. જો મારે તમારું એડમિશન લેવું હોય ને તો મારે ત્યાં બેહવું પડે. હું તમને ના જવા દઉં પાછો. એક તો હું ગઢવીનો દીકરો છું, ઓકે, ભણેલો છું, તમારી પીડા મને ખબર છે, ઓકે. એટલે હું પેલા તમને ત્યાં તપાવું છું કે મારા વગર તમે એડમિશન લ્યો છો કે નથી લેતા. જો મારા વગર તમે એડમિશન લ્યો છો ને તો એનો મતલબ કે તમે મારા ભરોસે એડમિશન લીધું છે. ઓકે, અમે પહેલો પ્રશ્ન પૂછીએ કે માની લો તમે તમારા ભાઈ સાથે આવ્યા હોય ને તમે વાત કરતા હોય ને તમે કહે કે સાહેબ માફ કરજો પણ તમે બેહો, પેલા ભાઈને બોલાવો જે તૈયારી કરે છે. એને પહેલો પ્રશ્ન મારો એવો હોય કે ભાઈ તમારે તૈયારી કરવી છે કે આ ભાઈના પ્રેશરથી આવ્યા છો? કેમ કે અત્યારે સમાજમાં કેવું છે, લાઈ લાગી પડી છે. સરકારી નોકરી, કોઈ વરણ બરણ કશું નહીં, કોઈ ધર્મ બરમ કશું નહીં. છોકરું મોટું થયું, 10મું 12મું પૈતું, હવે અમુક તો 6ઠા ધોરણમાં ભણે ને લઈને આવે છે અમારે કાને UPSC ની તૈયારી કરવી. એટલે આપણને અંદરથી રાજીપો થાય કે બહુ સારી વસ્તુ આ થાય છે, પણ સામે હજી એને વાર છે, હજી તો 6ઠામાં છે બિચારો, એને ભણવા દો, 12મું પૂર્ણ કરવા દો. આ વિઝન હોવું જરૂરી છે, પણ એને અત્યારથી આંટી લેવાની જરૂર નથી. આ એક વાત થઈ. બીજી વાત એવી છે કે આપણે અહીંયા ગુજરાતમાં એવું કલ્ચર નથી. કેવું કલ્ચર? તમારી ઉંમર પ્રમાણે તમને ક્યારે એવું સાંભળે છે તમારો ઘર આખું ભેગું થયું હોય અને કે આજે બીજી કોઈ ચર્ચા નહીં, આજે ભાઈને આપણે ભવિષ્યમાં ક્યાં લઈ જવાશે એના ઉપર પ્લાન કરીશું? ક્યારે નહીં. આવું ગુજરાતમાં એક સિંગલ પરિવાર નહીં મળે તમને કે જ્યાં આવો સંવાદ થાય
કે મારો છોકરો આજે માની લો કે મારો છોકરો ચોથા ધોરણમાં ભણે છે, તો અમે ઘરના ભેગા થઈએ ને એને પૂછીએ કે બેટા તારે શું બનવું છે, કે અમે ચર્ચા કરીએ કે આને જે ડોક્ટર બનવું છે તો ડોક્ટર બનવા માટે બી ગ્રુપ રાખીશું, તો એમાં શું ક્રાઇટેરિયા હોવો જોઈએ, એની અત્યારથી આપણે તૈયારીઓ કરીએ. આવું ગુજરાતમાં કલ્ચર જ નથી. હા, કોકનો મામાનો દીકરો કોન્સ્ટેબલ બન્યો એટલે મારો ભાઈ કોન્સ્ટેબલ બને. એ ક્યાં ગયો તો કે સામત ગઢવીનો વિડીયો જોતો તો એન્જલ એકેડમી ઉપાડો બિસ્તરા હાલો ગાંધીનગર. એટલે અમે પેલા ત્યાં બ્રેક મરાવીએ કે ભાઈ તમારી ઈચ્છા છે. છોકરો એવું કે ને કે હા મારી ઈચ્છા છે, એટલે તરત એને પૂછીએ કે તમે 10 થી 12 કલાક રોજ મહેનત કરી શકશો? એ કે હા. પછી એને પૂછીએ કે આવું 6 મહિના 1 વર્ષ આપી શકશો? એ કે હા. એટલે પછી અમે એને કહીએ કે જા તમે એકવાર સંસ્થાની મુલાકાત લઈ લ્યો. એ છોકરો જાય, એ હોસ્ટેલ જોવે, ક્લાસ પોતાની હોસ્ટેલ બી છે, બધું પોતાનું ઇન હાઉસ છે. એ 1 લાખમાં જ કવર કરે. નહીં, હું તમને બધું સમજાવું, ધીરે ધીરે સમજાવું. ઓકે, છોકરું પેલા જાય, એ હોસ્ટેલ જોવે, લાઇબ્રેરી જોવે, ઓકે, જઈને પાછો આંટો મારીને આવે. હવે માની લો કે ત્યાં ફેસિલિટી છે કે મારે ભાઈ 4 જણાના રૂમમાં જ રહેવું છે, મારે સેપરેટ રૂમમાં રહેવું છે, મારે 10 જણાનું શેરિંગ છે એમાં રહેવું છે. એને મજા આવે, અમે ઓપ્શન આપીએ. એ પ્રમાણે એ નક્કી કરીને આવે કે મારે અહીંયા રહેવું છે, એટલે અમે એને પાછા નિયમ સમજાવીએ કે ભાઈ જો અહીંયા રહેવાના નિયમો છે. નિયમ નંબર 1, સવારે 6 વાગે ઉઠવાનું, 6 થી 7 1 કલાક ફિઝિકલ એક્ટિવિટી માટે. ત્યાં તમારે દોડવું હોય તો દોડવા માટે, એક્સરસાઇઝ કરવી હોય તો એક્સરસાઇઝ માટે, જે પણ કરવું હોય તો બધી સુવિધા ત્યાં. અને ના કરવું હોય ને તો હુઈ જવા માટે. ખબર પડે? તો તમારે ઉઠવાનો સમય 7 વાગ્યાનો. 7 વાગ્યા સુધીમાં દરેક છોકરાએ ઉઠી જવાનું. દીકરા દીકરી જે હોય બધા જાગી જાય. 7 થી 8 નહીં ધોઈ તૈયાર થઈ અને ઉપર જ નાસ્તો કરવાનો હોય. મેસ બી ત્યાં છે. આ બધું ત્યાં છે. એટલે 7 વાગે છોકરું નાસ્તો કરી લે. નાસ્તો કરીને 8 વાગે 7 થી 8 માં નાસ્તો થઈ જાય, જમી લે, બધું ક્લિયર કરી લે. 8 થી 12 4 કલાક કમ્પલસરી રીડિંગ. જો તમારે ક્લાસનો ટાઈમ હોય તો ક્લાસ કરી લેવાના, ક્લાસ ના હોય તો વાંચવાનું. ઇનબિલ્ટ લાઇબ્રેરી. હા, ત્યાં જોડે જ બધું એક જ બિલ્ડિંગમાં, ક્લાસે ત્યાં, લાઇબ્રેરી ત્યાં, રહેવાનું ત્યાં, જમવાનું ત્યાં. છોકરાને ઉપરથી નીચે ફ્લોર ચેન્જ કરવાના, બાકી હેઠું નહીં ઉતરવાનું. કહી શકો સમ્રાટનું સામ્રાજ્ય. એ તમે જોશો પછી તમને વધારે મજા આવશે. આ તો તમે સાંભળો છો. અચ્છા, હવે 8 વાગ્યા લાઇબ્રેરી વહી ગયા, 8 થી 12 4 કલાક વાંચવાનું. 12 વાગે એટલે પાછું જમવાનું તૈયાર હોય. છોકરું જમી લે, જમીને ડીશ મૂકી દે, ડીશ ધોવાઈ જાય. ઓકે, 12 થી 12:40 જમવાની પ્રોસેસ પતે એટલે 12:40 થી 2:40 તમારે 2 ઓપ્શન હોય. કાં તો લાઇબ્રેરીમાં જઈને વાંચવા બેસી જવાનું, કાં તો રૂમમાં જઈને સૂઈ જવાનું. જો રૂમમાં જઈને સૂઈ ગયા પછી હવે ઊભું નહીં થવાનું, લાઇબ્રેરીમાં વાંચવા બેસી ગયા પછી હુવા નહીં આવવાનું, જેથી કોઈને ડિસ્ટર્બ ન થાય. માની લો કે 4 તમે રૂમમાં 3 જણા સૂતા છો અને ચોથો આવીને દરવાજો ખોલો, 3ની નીંદર બગડે. હવે ઓલો છોકરો રાત્રે 2 વાગે સૂતો હોય એટલે એને 2 કલાક એવી અપેક્ષા હોય કે દિવસે સૂઈ જાય. હવે તમે ઘડી ખોલ બંધ કરો તો એની નીંદર બગડે. આવું ન થાય એટલા માટે નિયમ બનાવેલો કે 2 કલાક શાંતિથી સૂવું હોય તો સૂવાનું, વાંચવું હોય તો વાંચો. 2:40 તમે ઉઠો એટલે મોઢું ધોઈને તમે ઉપર જાઓ એટલે પાછું ચા અને લીંબુ શરબત તૈયાર હોય. જેને જે પીવું હોય પી અને 3 વાગે પાછી લાઇબ્રેરી. જો એક્ઝામ ન હોય તો 3 થી 6. એક્ઝામ આવે તો 3 થી 7 ફરી 4 કલાક સાંજનો સમય. હા, વાંચવાનું. એટલે 4 કલાક એ થઈ ગયા. 7 વાગ્યાથી 8 વાગે 1 કલાક ફ્રી ટાઈમ. એમાં તમારે 2 મિત્ર સાથે અંદર સંવાદ કરવો છે, સંવાદ કરો. તમારે ગીત સાંભળવા છે, ગીત સાંભળવા. તમારે જે મચેડવું હોય મચેડવાની છૂટ. અમે તમને કાંઈ ડિસ્ટર્બ ન કરીએ. નહીં કરીએ. 8 વાગે એટલે ફરી જમીન બેસી જવાનું. 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી વાંચવાનું. 12 વાગે સૂઈ જાવ, 7 વાગે જાગી જાવ. આ દૈનિક અમારું રૂટીન ફિક્સ. પ્રોપર ટાઈમ ટેબલ. હવે આ હું અત્યારે બોલ્યો, આ 365 દિવસમાં તમારે કે ગુજરાતની જે પણ જનતા અત્યારે આપણા સમાજ જોવે છે એને આ સમય સાથે કોઈ પણ ટાઈમે આવી જવાનું. માની લો કે મેં તમને એવું કીધું કે સવારે 7 વાગે નાસ્તો, તો તમારે આવીને ચેક કરી લેવાનું કે 7 વાગે નાસ્તો હશે જ તે. માની લો કે મેં એવું કીધું કે 3 થી 6 માં રીડિંગ ટાઈમ, તો તમારે 5 વાગે આવવાનું. 5 વાગે તમને એક છોકરો બહાર ના મળે. એટલું ડિસિપ્લિન. હા, પણ હું તમને ઓપન ચેલેન્જ આપું છું કે ગમે ત્યારે આવવાનું. ભલે આજે આપણે વાત કરીએ છીએ, તમે 3 મહિના પછી આવજો. જો તમારું છોકરું એન્જલ એકેડેમીમાં ભણતું હશે તો આ જ નિયમ પ્રમાણે ભણતું હશે. આ અમે પહેલા ચોખવટ કરીએ કે ભાઈ આવું તમારાથી થશે તો જ. એટલા માટે કેમ કે અમે એવી ચોખવટ કરીએ છીએ કે એન્જલ એકેડેમી, ઓકે, ક્લાસ, હોસ્ટેલ. અમે અહીંયા હોટેલ નથી લખતા. હોટલમાં કેવું હોય, ખાવું પીવું, મજા કરવી. તમે ફોન કરો તો ખાવાનું આવી જાય, ફોન કરો તો ચા આવી જાય. અહીંયા એવું ન હોય. અહીંયા ખાવું પીવું ને ભણવું હોય. બીજું કે માની લો કે હવે આ સુવિધા દેવી હોય, એક જ જગ્યાએ મારે લાઇબ્રેરી દેવાની છે, એક જ જગ્યાએ સુવાનું દેવાનું છે, એક જ જગ્યાએ મારે એને જમાડવાના છે. હવે જો હું એક જ બેડ રાખું, એના ઉપર હું છોકરાને કહું સુઈ જાય, જાગે એટલે ન્યા કહું ન્યા નાસ્તો કરી લે, નાસ્તો કરી લે એટલે કહું ન્યા વાંચવા બેસી જાય. ઓકે,
થાય આવું? ના થાય. હવે આવું ન થાય એટલે મારે શું કરવું પડે કે વાંચવાની સ્પેસ અલગ રાખવી પડે, સુવાની સ્પેસ અલગ રાખવી પડે, જમવાની સ્પેસ અલગ રાખવી પડે. હવે આ સ્પેસ રાખવા માટે ઓકે મારે જગ્યા તો જોઈએ ને. જોઈએ. ઓકે ગાંધીનગરના અને અમદાવાદના ભાડા તમને ખબર હશે ફૂટમાં બોલાય છે. ચોરસ ફૂટ. ચોરસ ફૂટનો ભાવ હોય છે. તો મારી પાસે તમે ત્યાં આવો તો આ છોકરાઓ માટે જે વ્યવસ્થા ઊભી કરી છે ને એમાં 2.5 લાખ સ્ક્વેર ફૂટ જગ્યા છે. એટલી બધી? કેટલી? 2.5 લાખ સ્ક્વેર ફીટ જગ્યા છે. તો આ હું સામત ગઢવીને સુવા માટે રાખીશ. હું ત્યાં જાહો જલાલી માનું છું. આ સ્પેસ કોના માટે છે? એ બાળકો માટે છે. તો હવે એનો જે ખર્ચો થાય એ કોણ ભોગવે? પોતે બાળક જ. તો જે બાળકો, હા માની લો કે મારી પાસે એક રૂમ છે, એમાં 4 છોકરા રહી શકે એમ છે, 3 છોકરા છે, એક બહારનો છોકરો આવીને એવું કહેશે કે મારે રહેવું છે, ભણવું નથી, ઓકે હું એને રાખું તો મારો ખર્ચો ઓછો થાય, પણ એ એક છોકરો 3ને વાંચવા ન દે, એટલે હું એક જગ્યા ખાલી પડે ને એ ભોગવી લઉં છું, પણ ઓલા 3ને ડિસ્ટર્બ થવા દેતો નથી. બાકી ત્યાં મારે ગાંધીનગર તો હોસ્ટેલમાં તમને ખબર છે ક્રેઝ છે, પણ તકલીફ શું થાય છે ખબર છે? એ બાળકોને હોસ્ટેલમાં જ્યાં ગાંધીનગરમાં રહે છે ને અથવા તો ગુજરાતના જે પણ છોકરાઓ જ્યાં રહે છે એમને આ પ્રમાણે કોઈ ટાઈમ ટેબલ હોતું નથી. છોકરાને મજા આવે ત્યારે ઉઠે. અચ્છા, લાઇબ્રેરીમાં છોકરા એડમિશન લે, 2500-3000 રૂપિયા મહિનાની ફી ભરે. લાઇબ્રેરીનું કામ શું હોય? શાંતિથી વાંચવાનું. લાઇબ્રેરીમાં શું થાય? તમને એક સીટ આપે, ડેશ આપી દે, એક પ્લગ પોઈન્ટ આપી દે, છોકરું જાય મોબાઈલ પર આવે ને યુટ્યુબ ચાલુ કરે. એ 4 કલાક શાંતિથી મજા કરે અને મજા આવે એવું જોવે. સિરીઝ ચાલુ કરે તો સિરીઝ પૂરી કરે, ફિલ્મ ચાલુ કરે તો ફિલ્મ પૂરી કરે. ઓકે તાયન ભાઈબંધ આવે હેડને ચા પીએ એટલે 3 કલાક ચા પીને આવે. કે મારે ત્યાં જે છોકરું રહે છે ને એને 24 કલાકમાંથી હું 1 કલાક ફ્રી ટાઈમ આપું ને એ એનો ફ્રી ટાઈમ, બાકી એક સિંગલ મિનિટ તમને છોકરું ન મળે. બહાર રખડતું જ ના હોય. બહાર રખડવાનો પ્રશ્ન નથી. મોબાઈલમાં વોટ્સઅપ ઓપન ન થાય 23 કલાક દરમિયાન, કે અંદર વાત ન થાય એવું ન પૂછે એટલે પાણીની બોટલ ભરી આવી તો એવું ન કહે. કંટ્રોલ કરશો આટલું બધું? હા, પણ તમારે ચેક કરી લેવાનું, જે છોકરા ભણે છે એને પૂછી લેવાનું. કેમ કે મારી નીતિ અને નિયત સાફ છે. હું જે છોકરા આવે છે ને એને ચોખ્ખું કહું છું, મહેનત કરવું હોય તો મારી પાસે મહેનત કરવાનો રસ્તો છે. મેં આ ઊભું કર્યું છે ને એટલા માટે કર્યું છે કે મને આ જે ફિલ્ડ હોય ને, હું હોસ્ટેલમાં રહ્યો, મારી જિંદગીના મેં 14 વર્ષ હોસ્ટેલમાં કાઢ્યા. હોસ્ટેલના જેટલા લો ફોલ્સ હોય ને મને ખબર પડી ગઈ કે હોસ્ટેલ છે એ લોકો ધંધા તરીકે લે છે, એમાં ખરેખર કાંઈ પ્રકારનો છોકરાને ફાયદો થતો નથી. ઓકે, હું એને ધંધા તરીકે નથી લેતો. હું એવું કહું છું કે જેને ભણવું છે ને એને સુવિધા દો, એટલા માટે કે દરેક વ્યક્તિ પોતાના ઘરે સુવિધા ઊભી ન કરી શકે, એટલે સામત ગઢવીએ બધા માટે કરી દીધી છે. આ વાત તો બરાબર નથી ભાઈ. તમે તમારા ઘરે ટ્રાય કરો, તમારા ભાઈને બેહાડો જોઈએ. એટલીસ્ટ હું તમને એવું કહું, તમે તમારા ભાઈને એવું કહી દો કે 12 કલાક તું મોબાઈલ ન વાપરતો, હું તમને બોસ સેલ્યુટ મારી દઉં. તો હું તો ગામના પાણી પીધેલા દીકરા દીકરીઓ બધા આવે અલગ અલગ 18 વરણના, એમાંથી એકને હલવા નથી દેતો. તો એ મારી તાકાત નથી, એ મારી નીતિમત્તા છે. એટલા માટે કેમ કે છોકરાએ જોવે છે કે હું કદાચ 6 કલાક લેક્ચર લઉં ને તો 6 કલાક મારો મોબાઈલ મારી ભેગો ન હોય. હું ક્લાસમાં એન્ટર થાઉં એટલે મારા ખિસ્સામાં મોબાઈલ ન જ હોય. તો હું એમને છોકરાને એટલું કહું છું કે જો આ મોબાઈલ મારી પાસે હોય અને કોકનો ફોન આવે ને ઉપાડું ને એડમિશન ને તો મને 2 લાખ રૂપિયાનો સીધો નફો થાય. ધંધો થયો મારો, વ્યવસાય લઈને બેઠો છું. ઓકે, પણ હું આ ફોન બહાર મૂકીને આવું છું. તો મારો સમય જે કિંમતી છે એના જેટલો તમારો સમય કિંમતી નથી. જો તમારે આ સમયનું વળતર જોતું હોય ઓકે, તો તમારે તમારા મોબાઈલને મૂકવો પડે. આ સેન્સ એ છોકરાના હૃદય ઉપર કામ કરી જાય છે. એ સમજે છે કે અમારા સાહેબ આટલું કર્યા છતાંય તે આટલી પરીક્ષાઓ પાસ થયા, આટલા છોકરાઓને ભણાવ્યા છતી મોબાઈલથી છેટા ભાગે છે, તો આપણે મોબાઈલથી છેટું રહેવું જોઈએ. ઓકે, અને પછી કેવું થાય કે હવે અમે માની લો કે આ બધી વાર્તા કરી, છોકરાને ખબર પડી ગઈ, પછી અમે કહીએ હવે લખ ભાઈ, એટલે છોકરો એના હાથે લખે કે 10 થી 12 કલાક મહેનત કરવા માટે હું બંધાયેલો છું. એટલે ફોર્મ બનાવીને સહી કરાવશો? નહીં, સહી નહીં, પેલા લખાવાનું, હાથે લખાવાનું. અને બીજો નિયમ એવો લખાવાનો કે એક વખત ભરેલી ફી કોઈ પણ સંજોગોમાં પાછી મળતી નથી. કેમ કે અમને ખબર છે કે છોકરું 4 દી રહે ને 5મા દિવસે ઘરે ભાગી જાય. બાનું હાલશે ને, બાનું હાલશે. પણ જો એ છોકરું ટકી જાય ને ઓકે, તો એ છોકરાની જિંદગીમાં પરિવર્તન ચોક્કસ આવશે. એટલે અમે એવું કહીએ છીએ કે ભાઈ જો નક્કી કરી લેજો, 1000 વખત નક્કી કરી લ્યો, ભરેલી ફી પછી પાછી નહીં આપીએ. આ 2 નિયમ અમે હાથે લખાવીએ. કાલ સવારે કોઈ છોકરું એવું ન કે તમે ફૂદડી મારી હતી. અમે જીવનમાં કોઈ ફૂદડી મારતા નથી. જે છે એ સ્પષ્ટ છે, ક્લિયર. હવે આટલું થઈ ગયું એટલે પછી ત્યાંથી એવું કે આ લખો તમે નંબર અને સેવ કરો અને આમેથી વોટ્સઅપમાં મેસેજ કરો. એ મારો નંબર હોય છે, મારો પર્સનલ નંબર. હા, ના, હવે મારી જવાબદારી આવી. એ છોકરાએ ફી ભરી, હવે એની જવાબદારી મારી આવી. એટલે પહેલું કામ ત્યાંથી ચાલુ થાય કે એકેડેમીનું અમારું જે એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ છે એ એવું છોકરાને કહે કે આ નંબર લખો, મારો નંબર આપે. પછી કહે કે આમાંથી તમે તમારા વોટ્સઅપમાંથી તમારું આખું નામ લખીને મોકલો. એ આખું નામ આવે એટલે મને ખબર પડી ગઈ કે આ છોકરાનું એડમિશન થઈ ગયું. ઓકે, પછી હવે એને કહી દેવાનું અહીંયા ત્યાં સુધી તમે છો
ત્યાં સુધી કોઈ પણ તકલીફ થાય 24 કલાકમાં ઓકે તમારે કાં ઓફિસ આવતું રહેવાનું અને કાં સામતભાઈનો નંબર છે એના ઉપર તમારે સીધો મેસેજ કે ફોન કરી દેવાનો. હવે એ જવાબદારી મારી છે. જો હું એડમિશનમાં બેઠો હોત ને ઓકે તો એડમિશન લઈ લેત ને હું મારો નંબર ન આપત, કેમ કે મને એમ થાય હું આટલા બધાને કેવી રીતે મેનેજ કરી શકું. પણ મને એવું છે કે જે એના મા બાપ આટલી મહેનત કરી શકતા હોય તો હું એ જવાબદારી કેમ ન લઈ શકું. લઈ શકાય. એટલે હવે માની લો કે ત્યાંથી શરૂ થયું, છોકરો આવ્યો એ ક્લાસમાં આવ્યો, ક્લાસમાં માની લો કે ગણિત ચાલુ થયું તો ગણિતમાં પહેલા દિવસે અમે સરવાળા ભણીએ. એટલે પ્રોપર તમે આખી બનાવી દીધી કે ભાઈ ગણિત હા, છે કે દરેક ભાઈ વિષય. સાયન્સનો ટોપિક છે કે ભાઈ જો બાયોલોજી. ટોટલ આપણા વિષયો છે ને માની લો કે ગણિત છે, રિઝનિંગ છે, ગુજરાતી છે, અંગ્રેજી છે, ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વિજ્ઞાન, વારસો, આ બધા વિષયમાં મારી એવી મેથડ છે કે હું જે વિષય ચાલુ કરું ને આખો પહેલા પૂરો કરું. એક મિનિટ મારે અહીંયા જાણવું છે, આઉટ ઓફ ધ બોક્સ વાત કરીએ. હાજી. હાલ કોવિડ બાદ લોકો ઓનલાઈન પર જઈ રહ્યા છે. તમે કે હું એટલું માનું કે તમે બી લાઈક કેવું હશે કે તમને કોઈ ભણાવવાવાળું નહીં હશે. હું જ્યાં સ્કૂલ જતો હતો, સરકારી સ્કૂલ હતી, ત્યાં મેડમો શાકભાજી લઈને કાપવા આવતા હતા. વાસ્તવિકતા છે. હા, એ વખતે કદાચ જાતે ભણવું પડતું અથવા તો આપણા જો તમે કંઈક સારા ઘરના હશો તો ટ્યુશન કે તમને કોઈક સાહેબ છે એટલે આપણે ક્યાં કે એક્ટિવ લર્નિંગ કરતા હતા કે ચોપડી તમને આપે છે, તમે જાતે બેસો છો, એનાલિસિસ કરો છો અને વાંચો છો. હાલ ક્યાંક ને ક્યાંક ઓનલાઈનના અંદર પેસિવ લર્નિંગ ચાલે. પેસિવ લર્નિંગ જો સમજાવું તો તમે કોઈક લાઇબ્રેરીમાં બેઠા છો, તમને કોઈ વ્યક્તિ બેઠો છે, મોબાઈલ આપ્યો છે, તમે કોર્સ બાય કરો છો અને તમે જુઓ છો. ભલે પછી મગજમાં ચાલતું હોય કે ભાઈ મોરે મોરો આવજો, કંઈક ને કંઈક શોર્ટ્સ રીલ્સ ક્યાંક આપણા મગજમાં હોય જ. તો આ વચ્ચેનું તમે કહો કે એફિશિયન્સી કોણ આમ છે, એક્ટિવ લર્નિંગ કે પેસિવ લર્નિંગ? જો આમાં કેવું છે કે કોવિડ પછીની નહીં પણ લગભગ 2015 પછીની હવે જે જનરેશન નવી ડેવલપ થાય છે એ જનરેશન મોબાઈલ એડિક્ટેડ બની ગઈ છે. સાચી વાત છે. અને એ હદે લોકોને મોબાઈલનું વલણ અંદર ઘર કરી ગયું છે. માની લો કે 6 મહિનાનું છોકરું તમારા ઘરમાં છે ને એ બરાડ પાડતો હોય છે ને એને તમે મોબાઈલ લઈ જશો ને તારું ઓન ધ સ્પોટ શાંત, આમ જાણે સ્વિચ કેમ દાબીને લાઇટ ગઈ એમ ડાયરેક્ટ બંધ. તો ત્યાંથી હવે એ બાળકો ધીમે ધીમે મોટા થયા ને એમાં કોવિડના જે આ 1-2 વર્ષનો ગાળો આવ્યો એમાં લોકોએ 2 વસ્તુ કરી. જેની મોબાઈલનો સદુપયોગ કર્યો એની પોતાની કેરિયર બનાવી, પણ એવા લોકો જૂ 0.01% છે. મોટા ભાગના લોકોના જીવનમાં બરબાદી જ આવી છે. સાચી વાત છે. એની પાછળનું રીઝન છે કે આજે માની લો કે ઇન્ટરનેટ કદાચ તમે જ્યારે પહેલી વખત નેટ ચાલુ કર્યું છે ત્યારે 1 GB 250-300 રૂપિયાની બહુ પ્રાઇસ કોસ્ટ હતી. હતી. એટલે લોકો છે ને નેટનો ઉપયોગ ન ફોનનો ઉપયોગ કરતા હતા, નેટનો એટલો ઝાઝો ઉપયોગ નહોતો. ઇન્ટરનેટ નતું યુઝ. પછી ધીમે રહીને જીઓ આવ્યું ને પછી અત્યારે જે પ્રમાણે ચાલે છે કે ભાઈ માની લો કે 299માં અનલિમિટેડ. એટલે 299 લોકો માટે નાની રકમ થઈ ગઈ. પણ એના કરતાં વિશેષ માની લો કે હું મારા જીવન ઉપરથી એક દાખલો આપું કે હું જ્યારે કોલેજમાં હતો ને ત્યારે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ યર સરકારી હોસ્ટેલમાં મેં એડમિશન લીધું જેની વાર્ષિક ફી 100 રૂપિયા હતી. તો હું મારી જાતને એ વખતે માસ્ટર ગણતો એમ કે કેટલો હોશિયાર છું, 100 રૂપિયામાં આખું વર્ષ ગાઢ નાખું છું. મને રિયલાઇઝ પછી થયું જ્યારે મેં જીવનમાં પ્રગતિ કરી કે મેં મારી જિંદગીના અગત્યના સૌથી અગત્યના 3 વર્ષ ખાલી 300 રૂપિયા પાછળ કાઢી નાખ્યા. મારા જિંદગીના અગત્યના 3 વર્ષ યુવાનીના ઓકે એ મેં માત્ર 300 રૂપિયા માટે થઈને 3 વર્ષ મારા કાઢી નાખ્યા. કેમ કે ત્યાં મારી પાસે વિઝન જ નહોતું. બધા લુખામાં હું એક હતો ડાયો ઓકે જે આવે કે તારા બૂટ લાઈન, તારા ચપ્પલ લાઈન, તારા ટી-શર્ટ લાઈન, એ રમણ ભમણ. 100 કેરી ખરાબ હતી એક તો બગડવા. એટલે પ્રશ્ન એ થયો કે તેદી મને એવું લાગતું હતું હું ડાયો છું. એટલે અત્યારે લોકોને એવું લાગે છે કે ઇન્ટરનેટ ઉપર આપણે મોજ કરીએ છીએ અને માની લો કે સ્ટેટસ બનાવીએ છીએ. સ્ટેટસ કેવા, કોકની મર્સિડીઝ પડી હોય તમે એની જોડે ફોટો પડાવો, હવે તમે સ્ટેટસમાં મૂકો. મારી દ્રષ્ટિએ માની લો તમે વોટ્સએપ વાપરતા હો તો તમારો નંબર મારામાં સેવ હોય, મારો નંબર તમારામાં સેવ હોય તો તમને મારો એકબીજાનો સ્ટેટસ દેખાય. હવે નંબર ક્યારે સેવ કર્યો? જ્યારે આપણી બેની ઓળખાણ હોય. હવે આપણા બેની ઓળખાણ હોય તમને મારી છઠ્ઠી ખબર હોય. હવે હું મર્સિડીઝ સાથે ફોટો નાખું તમને ન ખબર પડે કે સાયકલના ઠેકાણા નથી, મર્સિડીઝ ક્યાંથી હોય, છતાંય તમે લાઈક કરો અને હું રાજી થાવ, તમારો ફોટો લાઈક કર્યો. બસ કઠણાઈની વાત આ છે કે જે ખરેખર કાંઈ છે નહીં ને છતાં આપણે રાજી થઈએ છીએ કે મારી પાસે મર્સિડીઝ છે. અને લોકો એને 15 જણા લાઈક કરે છે. અરે ભાઈ, સ્ટેટસ એ નથી. તમે જીવનમાં મહેનત કરો, સંઘર્ષ કરો, નોકરી કરો, ધંધો કરો, ઓકે 5, 15, 25 લોકોની આમ રોજીરોટી બનો અને પછી જ્યારે તમે સ્ટેટસ સમાજ ઉપર આવો કે કોઈ સ્ટેજ ઉપર આવો અને જ્યારે સમાજ આખો તમને જોવે ને અને એ તમારો ફોટો પાડે અને એ પોતાના સ્ટેટસમાં મૂકે, એ તમારો રિયલ સ્ટેટસ છે. અત્યારે આપણે રિયલ બાજુ નથી હાલતા, રીલમાં હાલીએ છીએ. એટલે હવે આપણે મુદ્દા ઉપર પાછા આવીએ. માની લો હા, હું તમને એના ઉપર લઈ આવું.
છોકરો આવી ગયું, હમ. એના નંબર મારી સાથે હવે છોકરો આવ્યો, મેં માની લો કે સરવાળા ચાલુ કર્યા, તો મારે ક્લાસમાં હું ભણાવીશ, એ સરવાળા એ ભણશે, પછી એ હોસ્ટેલમાં જશે અથવા તો ઘરે રહેતો હોય તો ઘરે જશે, એપ્લિકેશનમાંથી એ પાછા રિપીટ મારશે, હમ. પછી અમે એને બુક આપીએ, હમ. એ બુકમાંથી સરવાળા સોલ્વ કરશે, પછી એની ટેસ્ટ આવશે. એટલે એકવાર ભણ્યો એપ્લિકેશનમાં, પાછું બુકમાં, અને હવે ટેસ્ટ, એટલે લગભગ એ દિવસમાં એના સરવાળા કેટલી વખત થઈ ગયા? 4. હવે બીજા દિવસે ક્લાસમાં આવશે ને એટલે પાછી સરવાળાની ટેસ્ટ આવશે. માની લો કે સરવાળાના 15 દાખલાની ટેસ્ટ લીધી, 15માંથી 15 આવ્યા, એનો મતલબ એવું થઈ ગયું કે હવે આને સરવાળા આવડી ગયા. અથવા માની લો કે એને સરવાળા આવડતા હતા, પાયાથી શરૂઆત હા કરો છો, પાયાથી. પ્લસ સરવાળા તો પછી આવે, એની પહેલા જે ઘડિયા આવે, 1 થી 100 ના પછી ઘડિયા, શીખો કે આ દશાંશ, આ એકાંશ, આ એ સો, બધુંય. હજાર. અંશનો છેદ છેદમાં કેવી રીતના જાય, ઓકે, આ 1.3 છે તો એને 13/10 એવું કેમ લખાય. અને તમને કઠણાઈની વાત એ લાગશે કે જો ડાયરેક્ટ આવું આપણે પૂછીએ ને કે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારના હું 4 દાખલા લખીને આપું, અને માની લો કે 100 છોકરા બેઠા હોય, તો 100માંથી તમને 4 છોકરા એવા ન મળે જેના 4 દાખલા સાચા હોય. આ ગુજરાતની વાસ્તવિકતા છે. શિક્ષણ પદ્ધતિનો ક્યાંક ને ક્યાંક એવું કહી નથી કે શકાય. ગણિત નબળું છે. માની લો કે તમને હું અત્યારે લાઈવ પૂછું કે ભાઈ અંગ્રેજીમાં આલ્ફાબેટ કેટલા, 26. તો કોમન સેન્સ આ ગુજરાતના કોઈ બી છોકરાને પૂછો 26 આવશે. હમ. એ જ પ્રશ્ન તમે ગુજરાતીમાં કકાનો પૂછો, કકામાં કોણ ના કેટલા? ખબર. જો તમે 26 બોલી ગયા પણ કકાનો જવાબ તમે એનો આપ્યો. સાચી બરાબર, વાત છે. આ વાસ્તવિકતા ગુજરાતના છોકરાની છે. હું જ્યારે છોકરો આવે ને ક્લાસમાં ગુજરાતી ચાલુ કરું ને, ઓકે, ત્યારે હું પેલા કક્કો લખાવડાવું છું. હમ. કે કક્કો લખો અને એના અક્ષર ગણીને લખો, પછી એનો ફોટો પાડીને મારે અહીંયા સિસ્ટમ છે કે હું બ્રોડકાસ્ટ બનાવી દઉં. પછી WhatsApp પર. હા, છોકરો આવે ને એટલે એનું વોટ્સઅપમાં બ્રોડકાસ્ટ બને. એમાં એક મારો નંબર પર્સનલ, મારી એકેડેમીનો નંબર, છોકરાના પપ્પા મમ્મી, ઘરમાં જે પણ પોઝિટિવ લોકો હોય કે જે એમને મોટિવેટ કરતા, જેમનું નહીં, ધ્યાન મોટિવેટ રાખતા નહીં, કે હોય. જેને એવી ચિંતા હોય કે અમારા છોકરાને અમારે કેરિયર બનાવી છે, હમ. ઓકે, તો એ 5 લોકોનું અમારું એક બ્રોડકાસ્ટ બને. હમ. તો આ સરવાળાની જેવી ટેસ્ટ એપ્લિકેશનમાંથી આપે ને એટલે તરત જ ઓન ધ સ્પોટ રિઝલ્ટ આવે કે 15માંથી કેટલા સાચા, કેટલા ખોટા, કેટલા એને છોડી દીધા. ઓકે, છોડી દીધા તો એ જે ખોટા પડ્યા એના માઇનસ થતા એનું કટ ઓફ કેટલું, એ મેસેજ સીધો એના ઘરે જતો રહે એ બ્રોડકાસ્ટમાં. એટલે માની લો કે અત્યારે મારા મોબાઈલમાં તમે કોઈ બી છોકરાનું રેન્ડમલી ચેક કરવું હોય તો કરી શકો. આ એક દિવસ, હવે બીજા દિવસે માની લો કે બાદ બાકી ભણ્યા મેં, તો સરવાળાનું રિવિઝન કરાવું અને બાદ બાકી છે આગળ શીખવાય. એટલે એના મમ્મી પપ્પાને રોજ એક મેસેજ જાય કે આજે તમારા છોકરાએ સરવાળા પૂરા કર્યા, આજે એને બાદબાકી, પછી ગુણાકાર, ભાગુકાર, ભાગુસભા ધીમે કરતા કરતા, ઓકે, ટકાવારી, નફો કોટ અને એમ કરતા કરતા આખા ગણિતના 45 ટોપિક પૂરા થાય. મેથ્સ, ખાલી મેથ્સના. ખાલી મેથ્સના. હમ. હવે એ આખી પ્રોસેસ પૂરી થતા 2 મહિના લાગે. કેટલા મહિના લાગે? 2 મહિના. જે 12 ફેકલ્ટીને તમે બોલાવો ને એટલે 20 લેક્ચરમાં પતી જાય. બધા લેક્ચર તમે જાતે લો? બધા લેક્ચર હું જાતે લઉં. બધા સબ્જેક્ટ. અને આ બધાના ટેસ્ટના માર્ક્સ મારા મોબાઈલમાં આવે, અને એમાં 40માંથી 40 આવે, ઓકે, તો ઓકે, 39 આવે તો એવું એમને પાછું ઠપકોઈ દઉં કે જે તમે 3 દિવસથી ભણો છો, કે માની લો કે ભણ્યા, વાંચ્યું, સોલ્વ કર્યું, ને હજી જો તમારે 1 માર્ક ઘટતો હોય તો આ એક જ પ્રશ્ન પરીક્ષામાં પૂછાવાનું છે, તો તમારે તૈયારી કરવાનો કોઈ મતલબ નથી. તો તમે ઘરે જતા રહો. હું નજીકથી તૈયારી તમે દેખ્યું છે કે નહીં દેખ્યું છે એટલે એના માટે કારણ છે કે હું મારી જીતે મારી જિંદગીમાં ઊભો થયેલો છું. હમ. મને ખબર છે કે જો મારા પપ્પાએ મારા ઉપર ધ્યાન રાખ્યું હોત તો મારી કેરિયર કંઈક અલગ હોત. સાચી વાત. કે મારા ફાધરે મારા ઉપર ધ્યાન ન રાખ્યું કેમ કે એમનો વિષય નહોતો. એ તો ખેડૂતના દીકરા હતા, એ તો ખેતીમાં સમજે. એ એવું કે હોસ્ટેલમાં કે 20,000 ફી છે ને તમે 22,000 લઈ લો, પણ અમારા છોકરાને ખાવામાં તકલીફ ન પડવી જોઈએ. આવા મારા પપ્પાના શબ્દો હતા. બધા મા બાપને એવું જ હોય. હા, તો હું એવું કહેતો હતો કે જે જગ્યાએ માની લો કે લોકો 5,000 ફી લે છે ત્યાં ભલે મારે 10,000 લેવા પડે, હું 10 લઈશ, પણ હું એમાં બાંધછોડ નહીં કરું. કેમ કે જે મારા બાપને સંવેદના હતી ને એ સંવેદના અહીંયા આવનારા તમામના બાપની હોય છે. અચ્છા, તમે તમારા ઘરમાં કયું ખાવામાં તેલ વાપરો? સનફ્લાવર. સનફ્લાવર. હું મારા છોકરાઓ માટે મગફળીનું તેલ વાપરું છું. સૌરાષ્ટ્રમાં સિંગ તેલ પીલાવી, ઓકે, કોઈ પણ કેમિકલ વગરનું, એના 150 ડબ્બા ભેગા મંગાવું છું, અને એ જ જે તેલ છે એમાંથી છોકરા માટે રસોઈ બને છે. નકર મને 1800નો ડબ્બો મળે ભાઈ માર્કેટમાં, મને હોસ્ટેલમાં 900 રૂપિયામાં ડબ્બો આપીને દઈ જાય, અને એ છોકરું કોઈ મને પૂછતું નથી કે તમે કયું તેલ વાપરો છો. તમે અહીંયા ઓફિસે જતા હો તો તમારું ટિફિન ઘરેથી આવે ને. હું મારી ઓફિસે હોઉં ને તો મારું ટિફિન ઘરેથી ન આવે, ઉપરથી ઊંધી સિસ્ટમ છે, અમારી હોસ્ટેલેથી ટિફિન મારા ઘરે જાય. મારા છોકરા એ જ ખાય જે અમારા છોકરા ખાય. ક્લાસીસના જે છોકરા છે. હા. પછી એમાં એવું નહીં કે ભાઈ થોડું ઘણું પ્લસ માઇનસ ચલાવી લેવાનું. માની લો કે 7 વાગે નાસ્તો હોય ને તો એની પહેલા 6:45 વાગે સ્ટાફમાંથી 5 લોકોએ નાસ્તો કરી લીધો હોય. પ્રી ચેકિંગ. હા. 12 વાગે જમવાનું હોય ને એની પહેલા 6:45 વાગે 5 છોકરાએ જમી લીધું હોય. સાંજે 7 વાગે જમવાનું હોય ને તો એની પહેલા 6:45 5 છોકરાએ જમી લીધું હોય. અને આ બધું આખી સિસ્ટમ કેમેરામાં ઓન રેકોર્ડ 24 કલાક ચાલતી હોય. તમારે કોઈ પણ દિવસનું કોઈ પણ રેકોર્ડિંગ ચેક કરી લેવાનું. એવું કોઈ દી છોકરું કે જ નહીં જમ્યા પછી કે આજે છાશમાં આ તકલીફ હતી કે શાકમાં મીઠું ઓછું હતું. અને રસોઈયાને કીધેલું હોય. રસોઈયો કોઈ દિવસ એવું ન કે કોક દિવસ ચલા, હું એને કહી દઉં કે તારો પગાર કોક દિવસનો કાપી લઈએ તો તું ક્યાં ભાઈ સેવા કરશો.
અને મારા છોકરાની સાથે જ્યારે ચર્ચા હોય ત્યારે આ ચોખ્ખું કીધેલું કે જો ભાઈ આ ધર્મશાળા નથી, બરાબર, તમારા માતા પિતા અમને એડવાન્સ પૈસા આપે છે, એ પૈસાનું અમારે મેનેજમેન્ટ કરવાનું છે કે તમને વ્યવસ્થિત સાફ સફાઈ મળે, તમને ખાવાનું મળી જાય, સુવાનું મળી જાય, વાંચવાનું મળી જાય. અમારું કામ વ્યવસ્થાપનનું છે. જે જગ્યાએ અમારી ક્ષતિ થાય એની અમને રજૂઆત કરવી, અને ચોખવટ સાથે કહું રજૂઆત કરવી, ઓકે, ઓર્ડર ન કરવો. રજૂઆત કરો તમે ભાઈ અમે તમારી સુવિધા માટે જ છીએ, તમારી કોઈ પણ રજૂઆત અમારે સ્વીકારવી પડે, ઓર્ડર નહીં કરવાનો. ઓર્ડર તો અમે અમારા બાપનો નથી સ્વીકારતા, કેમ કે તમે જ્યારે અહીંયા એડમિશન લીધું ને ત્યારે અમે આખું ઊભું કરીને રાખ્યું છે. અમે કેપેબલ છીએ, અમારું હેતુ તમને સુવિધા આપવાનું છે. ઓકે, આમાં કોઈ ડાપણની વાત નથી, નકર આ હું મુદ્દો તમને ન બોલું, પણ હું ચોખવટ સાથે ચોખવટ સાથે જ કહું છું કે ભાઈ રજૂઆત કરો. રજૂઆત કરવાની 3 રીત. ઓકે, તમે જમવા ગયા ને તો ત્યાં એક બોર્ડ હોય, બોક્સ હોય, ઓકે, ત્યાં તમે ચીઠી નાખી દો. માની લો કે તમને એમ થાય કે ચીઠી નથી નાખવી, તો ત્યાં એક માણસ કન્ટિન્યુ ઊભો જ હોય, જ્યાં સુધી છેલ્લો છોકરો જમી ના લે ત્યાં સુધી એક વ્યક્તિ ત્યાં ઊભો હોય. ઓકે, ઓન ધ સ્પોટ કહી દો કે આજે ભાઈ મને મજા ના આવી, એ ના થાય તો ત્રીજો મારો સંપર્ક કરો કે મને તમે વોટ્સઅપમાં નાખી દો કે આજે મજા ન આવી. સિસ્ટમ દેખીને ખબર પડે કે પ્રાઇવેટ સ્ટુડન્ટ ગવર્મેન્ટ કરતા ક્યાંક ને ક્યાંક સારું કામ. હવે ત્યાંથી આગળ ગયા કે આ 24 કલાકમાંથી 12 કલાક તો ભણવાનું થઈ ગયું, જમવાનું થઈ ગયું, એના કપડાં ધોવાઈ ગયા. હા, અમે એટલું ચોક્કસથી કહીએ કે ઘરે આપણે 5 જણા જમતા હોઈએ તો એ ઘરની જે મજા છે ને એ તો તમને સ્વર્ગમાં ન મળે. પણ અમારી કોશિશ એવી હશે કે તમને એકે દિવસ એકે ટક જમવામાં કંટાળો ન આવે. 7 દિવસનો અલગ મેનુ, ઓકે, સવારનો નાસ્તો 7 દિવસનો અલગનું, બપોરનું જમવાનું અલગનું, સાંજનું જમવાનું અલગ. એક વસ્તુ રિપીટ ન થવી જોઈએ કે માની લો કે મગનું શાક અઠવાડિયામાં એક વખત તો એક જ વખત આવે, બીજી વખત ન આવે. બટેકા અઠવાડિયામાં એક વખત તો એક જ વખત પાછું ન આવે. તો આવું તો ઘરે ન થતું હોય. ના સાચી. તો હવે આ સિસ્ટમ આખી ઊભી કરવા માટે, ઓકે, મારો ખર્ચો તો થાય. આ સિસ્ટમ હું કોના માટે ઊભી કરું છું? છોકરાઓ માટે. તો હું ફી કોની પાસેથી લઉં? છોકરા માટેની. હવે માની લો કે છોકરા એવું કે કામતભાઈ આટલી બધી ફી ન હોય, તો માની લો કે હું એક જ વ્યક્તિ છે, ઓકે, એક સાથે હું દિવસમાં મેક્સિમમ 5 બેચ લઈ શકું. ખ્યાલ પડે? કેમ કે લેક્ચર તો બધા મારે લેવાના. જો આની જગ્યાએ હું 5 ફેકલ્ટી રાખી દઉં તો એક સાથે 100-100 ના 5 ક્લાસ ભેગા ચાલે. સંખ્યા કેટલી ક્લાસની? ઓકે, બહુ મામૂલી 50, 100, 150 એટલી જ. પછી ક્યારેક એક્ઝામ આવે છોકરા વધી જાય, બાકી નોર્મલી 50, 100, 150 ની રેન્જ હાલે. ઓકે, જો હું 20,000 ફી લઈ લઉં, ફેકલ્ટી મૂકી દઉં, ઓકે, તો મારે સંખ્યા છે 500 થઈ જાય. મને એનાથી કાંઈ વાંધો નથી, પણ હું 500 છોકરામાંથી આઈડેન્ટિફાઈ ન કરી શકું કે કયા 50 કચરો આવી ગયો છે કે જે બાકી 450 ને ભણવા દેતું નથી. એટલે 50 માંથી એક આવે ને એટલે તરત કહી દો કે હાલ ભાઈ નીકળી જા. અચ્છા, એડમિશન વખતે અમે ચોખવટ કરી દઈએ કે ભાઈ કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો એડમિશન ન લેતા. સિગરેટ, મસાલા, કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો એડમિશન ન લેતા. એડમિશન લીધા પછી તમે પકડાશો ને તો અમે એડમિશન કેન્સલ કરીને ઘરે જ મોકલશું. બાકી બીજો કોઈ બાંધછોડ નથી. પૈસા નહીં, એ તો પેલા જ લખાવી દઈએ છીએ. ફી પાછી મળતી નથી. તમે કાઢો તો બી નહીં. હા, એ તો પણ સીધી વસ્તુ છે. અમે પેલા ચોખવટે કરીએ છીએ ને કે ભાઈ ધૂમ્રપાન કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો એડમિશન ન લેતા. અમે તો ના પાડી. તમને કહે છે ને કે બસમાં તકલીફ હોય તો તમારે દરવાજો ખેંચવા, ઓલું ટ્રેન હાંકળ, તકલીફ ન હોય તો હાંકળ ખેંચો, સજા થશે. અમે ચોખવટ કરીએ છીએ કે ભાઈ તમારે જો 2 વસ્તુ છે કે કાં તો તમે વ્યસન છોડ દો, વ્યસન છોડીને ભણી શકતા હો તો ભણો. જો વ્યસન ન છોડી શકતા હોય તો અમે ના પડી, અમને છોડી દો ભાઈ. હવે આવું કરવાથી સૌથી પહેલા મારો વ્યવસાય છે ને 70% તૂટી જાય. બહુ આટલા બધા ફિલ્ટર લગાવો તો કચરો નીકળે છે ને એક સીધી વસ્તુ છે ને, તમે સિમ્પલ વસ્તુ છે. જો મારે ધંધો જ કરવો હોય, ઓકે, તો મને શું ફેર પડે? તમે વ્યસન કરો, ઓકે, તોય મને ફી તો એટલી જ દેવાના છો. વ્યસન ન કરો તોય ફી એટલી દેવાના છો. મને ફીમાં તો કઈ બાંધછોડ છે નહીં કે નોન વ્યસનની આટલી, વ્યસનની વાળાની આટલી, એવું તો છે નહીં. ઓકે, પણ મને નથી જોતું. જે માણસને પોતાની જિંદગીની ન પડી હોય એની જિંદગીમાં મને કોઈ રસ નથી. સિમ્પલ મારો એ સંદેશો છે. એટલે જે લોકો એવું કહે છે કે ભાઈ ફી કેમ લે છે, તો તમે એક વખત વિઝિટ કરો. એસટી બસમાં તમે અમદાવાદથી ગાંધીનગર જાઓ તો 30માં પતી જાય. ઓકે, તમે કેબ કરીને જાઓ તો 300 રૂપિયા થાય. ઓકે, તો તમે 2 જોઈ લો, તમે અન્ય સંસ્થામાં જોઈ લો. અચ્છા, કોઈ સંસ્થાનો માલિક કે શિક્ષક એને તમે રેન્ડમલી ફોન કરીને પૂછો કે તમારે ત્યાં અમારો છોકરો 4 મહિનાથી 6 મહિનાથી રહે છે, એનું સ્ટેટસ શું? તમને જવાબ નહીં મળે, અથવા તો ગોળ ગોળ ફેરવશે. ઓકે, મારે ત્યાં કોઈ વાલીને પૂછવાનું થાય જ નહીં, કેમ કે રોજનો હિસાબ રોજ, અપડેટ રોજ કરો, રોજનો હિસાબ રોજ. હા, કોઈક દિવસે છોકરાનો મેસેજ ન જાય ને તો વાલી પૂછે એટલે આજે કેમ કઈ મેસેજ ન આવ્યો. અને હા, આ તો ભણવાની વાત થઈ. પછી હું જ્યારે ભણાવતો હોઉં એટલે મારું 5-10 મિનિટ બીજું એક કામ હોય તે, એમાં હું આવે ને એટલે પૂછું કે ભાઈ કેટલા છોકરાઓ એવા છે જે એના મમ્મી પપ્પાને સવારમાં ઉઠીને પગે લાગે છે, કે ખોટું બોલે એની માની સોગંદ હાથ અધર કરો.
એટલે જે લોકો માની લો 100 જણા બેઠા હોય તેમાંથી 4 કદાચ ઊંચા કરે. હાથ અધર કરે, એટલે બાકી 96 ને હું એવું કહું કે પગે લાગવામાં કેટલો ખર્ચો થાય, કશું નહીં, અથવા તો તમને 1 એવી સેકન્ડ કે 2 સેકન્ડનો શું ખર્ચો. તકલીફ પડે, તો તમે પાવાગઢ જાઓ છો, અંબાજી જાઓ છો, હમ. અથવા તો અન્ય કોઈ પણ દેવી સ્થાને જાઓ છો જ્યાં માં પ્રકૃતિની આપણી હમ. પૂજા કરીએ છીએ, તો ત્યાં બધા રોજ ન જઈ શકે એટલે તો ઈશ્વરે આપણા ઘરમાં માં દીધી છે, હમ. તો ત્યાં તમને વાંધો શું છે? પછી નાના મોટા કંઈ ઝઘડા હોય તો સહન શક્તિ કેવી રીતના વધારવી, નીતિમત્તા, પ્રમાણિકતા, આ ગુણોની ચર્ચા હું કરતો હોઉં છું. ઓકે. પછી છોકરું 2 મહિના રહીને ઘરે જાય, 5-6 દિવસની રજા હોય, એ રજા પછી પાછું આવે એટલે અમે અહીંથી એક ફોન કરીએ કે તમારું છોકરું પહેલાં ત્યાં હતું, 20-22 વર્ષનું તમે કર્યું, હવે 2 મહિના અમારી જોડે રહ્યું, હવે પાછું તમારી પાસે આવ્યું, તમને એમાં કંઈ ફેરફાર લાગ્યો? જો એક સિંગલ વાલી એવું કહી દે ને કે અમને આમાં કોઈ ફેરફાર ન લાગ્યો, તો સામત ગઢવીની વાત અને સામત ગઢવીના શિક્ષણ અને એના જીવન ઉપર આપણે ધૂળ પડી કહેવાય. એક સિંગલ છોકરું એવું ન મળે. એટલે ભણતર તો છે જ તે, એની સાથે સાથે જિંદગી કેવી રીતના જીવવી, પરિવારની કેવી રીતના કેર કરવી, ખાલી નોકરી કરીને બસ પૈસા કમાવા કે એ મતલબ નથી આપણો જીવનનો. એટલે મને ત્યાંથી અડાયો કે તમે જે સામ્રાજ્ય શબ્દનો કે જ્યાં ખાલી ભણવાની તૈયારી નહીં પણ સંસ્કાર બી આપવામાં આવી રહ્યા છે, અને એ સંસ્કાર ક્યાંક ને ક્યાંક તમારે આવનારી પેઢી અથવા તો તમારી જે ભરતીના અંદર જે તમે ઓફિસર બન્યા બાદ થશે ત્યાં એક છલકાશ. કેમ કે હું જે વ્યક્તિને તૈયાર કરું છું ને એ વ્યક્તિ કાં તો માની લો કે શિક્ષક બનશે, હમ. ઓકે, તો એક શાળા, એક એક સારી શાળા ગામનું બનાવશે. પ્રતિનિધિત્વ કરશે. હમ. જો એનામાં સારા ગુણ હશે ને તો એ નીચે જશે. હું માની લો કે કોઈ એક છોકરાને તૈયાર કરું જે પોલીસ કોન્સ્ટેબલ બને છે, તો એ કોઈ પોલીસ થાણાનો ઓકે જવાબદારી, એની નીચે 2, 5, 15 ગામ હશે, હમ. ઓકે, તો આ હું જ્યારે વાવું છું, ઓકે, તો મને મારામાં તો એ હોવું જોઈએ ને કે સાચી વાત. કે તમે ત્યાં જાઓ છો તો ખાલી બસ પૈસા માટે થઈને નથી જતા. હા, પૈસા આપણી જિંદગી જીવવા માટેનો એક ભાગ છે, તો એ હોવા જોઈએ નીતિમત્તા અને પ્રમાણિકતાથી. પણ અમે એ શીખવાડું કે જો અત્યારે એનો માપ જોજો, હા, તમે અત્યારે નોકરી લાગશો ને તો 25,000 પગાર છે, મારાથી 5,000માં મારું પૂરું નહોતું થયું ને એટલે મેં નોકરી મૂકી દીધી હતી. ત્યાં નવો રસ્તો ન ગોઈતો કે આમાં ટેબલ નીચેથી કેવા ભેગા કરવા. એમ તમને ન મજા આવે ને તો તૈયારી ન કરતા. એકવાર નોકરી લાગીને ઘરનાને જેમ મેં કહી દીધું હતું એમ તમે કહી દેજો કે હું જિંદગીમાં જે કરીશ એ ખૂબ સારું કરીશ, પણ નોકરી નથી કરવી. અને હું નીતિમત્તા અને પ્રમાણિક રીતે હાલ્યો, ઓકે, ઈશ્વરની કૃપાથી મેં મારા જીવનમાં એટલું બધું ભેગું કર્યું, ઓકે, એટલું હું કમાણો છું કે જે મારા હું સપનામાં ના આવે. હું 250 રૂપિયાની સાયકલ લઈને ગાંધીનગરમાં રખડતો હતો, મારા ખિસ્સામાં સિંગલ રૂપિયો નહીં, 250 રૂપિયાની સાયકલ. તેથી મને એવું સપનું આવતું કે હું આમાં 50 લાખની ગાડી લઈને રખડી. આજે મારી પાસે ફોર્ચ્યુનર છે, એ જ ગાંધીનગર છે, એ જ સામત ગઢવી છે, ઓકે, હું ફરું છું કેમ કે મારી પાસે એક વિઝન હતું. કેમ થશે, શું થશે એ તો કુદરતને કરવું. મેં કીધું ને આ તો નક્કી છે, તથાસ્તુ. તથાસ્તુ. મેં માંગ્યું કે ભાઈ મારે 50 લાખની ગાડી જોઈએ. હવે મને એમ થાય કે મેં 50 લાખ જ કેમ નક્કી કર્યા, 5 કરોડ નક્કી કર્યા હોત તો. એટલે હું મારા ભાઈઓને બહેનોને એ કહું છું કે માગો તો ઈશ્વર પાસે મોટું માંગજો. કામ તો તમારી પાસે કરાવશે જ, એ એમને મફતમાં દેતા જ નથી, એ તમને ગહી લે છે. તમે જેવડું મોટું માગશો ને એટલું તમને એ મોટું વિકલ્પ આપશે અને તમે કરી શકશો. મેં કરી લીધું છે અને હું ઈચ્છું છું કે મારા ગુજરાતના દરેક ભાઈઓ, દીકરા, બહેનો જે પણ તૈયાર થવા માંગે છે એ બધાને હું કંઈક સપોર્ટ કરું કે મારા જીવનમાં ઈશ્વર આપ્યું એનો મને સંતોષ છે. હવે હું 10 વર્ષ મારા માટે કામ કરીશ તો હજી 25, 50, 100 કરોડ ભેગા કરીશ, પણ એનાથી શું? પણ એના કરતા મારા દીકરા છે, ઓકે, જેમ હું ડેવલપ થયો છું એમ મારા દીકરા ડેવલપ થશે. પૈસા ઓકે, અચ્છા, 18 વર્ષની ઉંમર હતી, હું 12મું ધોરણ પાસ થયો એટલે મારા પપ્પાની ઈચ્છા હતી કે હું ડોક્ટર બનું, કેમ કે મને મૂકવા ડોક્ટર જ આવેલા એટલે ડોક્ટરની છાપ એમનામાં સારી હતી. એટલે મેં મારા પપ્પાને એવું કીધું કે હું ડોક્ટર નહીં બનું, હું ડોક્ટર કરતા કંઈક સારું બનીશ. એનાથી ઊંચું તો હોય જ છું એવું મેં એમને કીધેલું, મને ખબર નહોતી કે હું ડોક્ટર કરતા સારું બનીશ એમ. પણ મારા પપ્પાના મનમાં ઓલી ગ્રંથિ બંધી કે ડોક્ટર બન્યો નહીં, ડોક્ટર બન્યો નહીં. હવે મારે સાચું 65% 12માં આવેલા, MBBSમાં એડમિશન મળે નહીં. બી ગ્રુપ હતું. આ બી ગ્રુપ હતું મારું. એટલે મારા ફાધર કે ડોક્ટર બનવાનું, ભલે કે જમીન વેચાઈ જાય. મેં કીધું ના બાપા, જોખમ લેવું નથી. એના કરતાં જો મારા નસીબમાં હશે ને તો હું કંઈક ઊભું કરી લઈશ. એ વખતે મેં એક નવો નિર્ણય લીધો કે આજે હું મારા પપ્પાનું માનતો નથી, તો હવે હું મારા પપ્પા પાસેથી જીવનમાં રૂપિયો માગીશ પણ નહીં. જો આ નિર્ણય મારો છે તો હવે જીવવાનું પણ મારે મારી રીતે છે. એ 18 વર્ષથી લઈને આજે મને 34 વર્ષ થયા, મેં મારા પપ્પા પાસેથી 1 રૂપિયો ત્યારથી લીધો નથી. આપ્યા કેટલા? એ તો અઢળક. એ કદાચ 5,000 માગે તો 50 આપું, 5,000 માગે 5 લાખ આપું. પણ એમને તો એટલી જરૂર બી નહીં હોતી. એમને કાંઈ જરૂર નથી. એમને છોરો ખુશ રહેવો જોઈએ. અચ્છા, એક વાત હવે એ કહી દો, તમે કીધું ડોક્ટરથી શું બને, તો અમે ક્યારેક ઘરે બેઠા હોઈએ અને છોકરાનો ફોન આવે કે સાહેબ હું પાસ થઈ ગયો, મારો ઓર્ડર આવી ગયો, તમારો ખૂબ ખૂબ આભાર. એટલે હું સ્પીકર કરી દઉં, પપ્પા સાંભળે. પપ્પા સાંભળે.
પછી હું પપ્પાને કહું, પપ્પા તમે કદાચ માંદા પડો અને હું ડૉક્ટર હોઉં, તમારી પાસે આવો, હું તમને હાજા કરી દઉં, ફરી માંદા થાવ તો ફરી પાછું આવવું પડે. હવે આ છોકરો નોકરી લાગી ગયો, એની પોતાની પેઢી, એની ઉપલી પેઢી અને એની આવનારી પેઢી, 3 પેઢીનો એને સંતોષ થઈ જાય. કેમ કે તમે નોકરી લાગો એટલે મમ્મી પપ્પા સેટિસ્ફાઈડ, તમે નોકરી કરતા હો એટલે તમને પોતાની જિંદગીની આખી ચિંતા નહીં, અને તમે નોકરી કરતા તમે તમારા બાળકને ઈચ્છો એ આપી શકો. તો એક વ્યક્તિ નોકરી લાગે 3 પેઢીનું સુખ મળે. તમે તો પપ્પા ડૉક્ટર સારો હું સારો, તો કહેતા ડૉક્ટર જ કહેતા ના તો તું બરાબર છે. એટલે એ સારું છે. બીજું, મને પોતાનું કોઈ વ્યસન નથી, મારા જીવનમાં કોઈ શોખ નથી. સવારથી સાંજ સુધી મારે 1 રૂપિયાની જરૂર ન પડે. મારા પપ્પાનું જીવન એવું, મારા પરિવારમાં અમે બધા એવા છીએ નોર્મલ. હા નોર્મલ જ, કે ભાઈ ખાતું. અને હું લગભગ મને સાંભળે છે ત્યાં સુધી, મારા લગ્ન થયા ત્યાં સુધી મેં મારા ઘરે દાળ ભાત નહીં ખાધેલા. નોર્મલ શાક રોટલી આપણે જે ઘરે બનતું હોય એ જ તે. એટલે એવું કોઈ હાઈફાઈ પરિવારમાંથી આવું છું એવું નથી. હું જન્મ્યો અને જે જગ્યામાં મોટો થયો ત્યાં 15x10 અમારું એક નાનકડું ઘર હતું, એમાં અમે મોટા થયા છીએ. તો જ્યારે ઘણી વખતે લોકોને એવું થાય છે કે ભાઈ આ કેમ આવું અગ્રેસિવ બોલે છે, કે કેમ આવી પીડા થાય છે, તો હું ગામડામાંથી આવ્યો એટલે મને ગામડાની પીડા છે, હું ખેડૂતનો દીકરો છું, મને ખેડૂતની પીડા છે, હું શહેરમાં રહ્યો, મને શહેરની પીડાઓ ખબર છે. ઓકે, હું શિક્ષક તરીકે મેં નોકરી કરી, મને નોકરિયાત લોકોની પીડા ખબર છે. મારી સાથે ગુજરાતના આટલા હજારો છોકરા જોડાયા, કંઈક ને કંઈક પીડા. કેમ કે એક વખત મારી સાથે અટેચ થઈ જાય ને પછી છોકરાને સમજ ના બેસી જાય. અચ્છા, મારો એવો નિયમ કે 10 થી 12 નું મારું ક્લાસ હોય તો 12 વાગે બધા છોકરા ક્લાસની બહાર ના નીકળે ને ત્યાં સુધી હું ક્લાસ ન છોડું. ડેલી પૂછવું હોય નહીં, ફિક્સ જ મારું કે તમારે કંઈ બી પર્સનલ ક્વેરી હોય તો હું બેઠો છું, અહીંયા બેઠા છો. હા, એમાં એવું જરૂર નથી ભણવાની જ વાત હોય, કંઈ બી હોય કંઈ છે બી તમારા જીવનમાં તમને ડિસ્ટર્બ કરે એવી કંઈ બી મેટર, એક તમે તમારા ભાઈને, એક તમારા પપ્પાને, તમે તમારા દીકરાને કહી શકો એવું મને કંઈ બી કહેવાનું. અને ઈશ્વરની કૃપાથી મેં એટલો વિશ્વાસ જીતવામાં હું સફળ થયેલો છું કે જે બાળક દીકરી પોતાના મમ્મી પપ્પાને ન કહે એ મને દિલ ખોલીને કહે કે આ તકલીફ છે, તમે આનો રસ્તો કરો, અને કુદરતીનો રસ્તો કરી દેશે. બહુ જ ખૂબ સરસ. જો તમે આખું સમજાયું કે એક વ્યક્તિ પાસે આ વાત, પણ મને એનાથી વધારે ગર્વ એ થયો કે તમે મને એકવાર પૂછ્યું કે તમે આવું કેમ કરો છો. બધા કહે જ છે, બધા શું કરે, હિસાબ કરે, લાખ રૂપિયા પીએ, લાખ રૂપિયા કેમ, આટલા રૂપિયા, એટલે પણ કેમ. કોક દી આવો, પૂછે સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, 7 વાગે નાસ્તો, બપોરે 12 વાગે, સાંજે 7 વાગે, તમે રેન્ડમલી કોઈ પણ દિવસે આવી જાઓ. 7 વાગે આવીને એવું કહી દો કે ભાઈ મારે જમવું છે, તમે ટેસ્ટ કરી લો. હું તારીખ તો કહેતો નથી આજ તારીખ આવો, રેન્ડમલી કોઈ પણ તારીખે આવો, તમે ચેક કરી લો. મેં એવા છોકરા જોયા છે, માની લો છોકરો હોય તૈયારી કરે, પીએસઆઈ બની ગયો, પછી એના મમ્મી પપ્પાને લઈને આવ્યો, અમે બધા જોડે જમવા બેસીએ તો છાશ પીરસીએ, તો અમે 4 જણા બેઠા હોય ને તો કે 3 જ ગ્લાસ પીરસજો, અમારો છોકરો નહીં પીવે. નહીં કે અહીંયા તો હું પીશ. મતલબ જે છોકરો ઘરે કોઈ દી છાશ ન પીતો ને અહીંયા પીવે, કેમ, એને મજા આવે. હોટેલ ચાલુ કરો ચાન્સ ખરા? ના ના, એવો ધંધો શું કરવો, ધંધો કરવો જ નથી. આ તો મને મજા આવે છે આ ફિલ્ડમાં, ઇન્ટરેસ્ટ. મારું ખાલી એક જ સ્વાર્થ હતો કે મારી જિંદગીમાં કોઈએ ધ્યાન ન દીધું, મેં પોતે ધ્યાન દીધું તો હું આ લેવલે પહોંચ્યો. તો એવા ઘણા માતા પિતા મારા મમ્મી પપ્પા જેવા છે જેને બિચારાને ખબર નથી પણ ભરોસો કરે છે. ઓકે, આખા ગુજરાતમાં સંસ્થાઓ ચાલે છે, સામાજિક સંસ્થાઓ ચાલે છે, ઓકે, અથવા તો વ્યક્તિગત ચાલે છે. એક વ્યક્તિ આવા નિયમો બતાવીને ચાલુ કરે, એક લાઇબ્રેરી વાળો એવું કહી દે કે મારી લાઇબ્રેરીમાં ફોનમાં ભણવા સિવાયની વાત નહીં કરવા દઉં, એક હોસ્ટેલ વાળો એવું કહી દે કે 7 વાગે ઉઠીને 8 વાગે વાંચવા બેસી જ જવાનું, એડમિશન જ ના થાય. એડમિશન ધંધો બંધ થઈને ઘરે વયો જાવલો, કે સલબુ થોડું છે. આ તો સામત ગઢવીની નીતિ હાચી છે, દાનત હારી છે, અને હાચે રિઝલ્ટ આવતું હશે, રિઝલ્ટ આવે ને બીજા નંબરમાં મને કંઈ ગજોતું જ નથી ભાઈ. આ એકેડેમી મેં એટલે નથી ખોલી કે તમે એડમિશન લ્યો ને મને પૈસા મળે. ઓકે, તમે એડમિશન લ્યો એની પહેલા મેં તો એકેડેમી રેડી કરીને રાખી છે, મારી ઓકાત ને કેપેસિટી તો છે જ તે. તમારે સુવિધા જોતી હોય તો સુવિધાના પૈસા દો, બાકી નથી જોતા. હવે માની લો ત્યાં છોકરો વોટ્સએપમાં મેસેજ કરતા પકડાય, અમે સીધું એના બાપાને ફોન કરીએ કે અહીંયા તમે અમને રોજના 600 રૂપિયા ભરો છો, જો આજ મોબાઈલ વાપરવાનું હોય તો એ ઘરે મફતમાં વપરાય, લઈ જાઓ. તો અમને શું કરો આરામના દિવસ ભાઈ. આને તમે સમજાવો, એને પૂછી લ્યો કે એને ભણવું છે કે ત્યાં ઘરે જવું છે. તો ઘરે જવું હોય તો બોલાવી લ્યો, તો ખોટો ખર્ચો કરવાની કે જરૂર નથી. અને રહેવું હોય તો હવે બીજી વાર હાથમાં ન આવવો જોઈએ. એક વોર્નિંગ. હા, આવી 3 વોર્નિંગ આપીએ. 3 વોર્નિંગમાં સમજી જાય તો ભલે, ન સમજી જાય તો પછી એના ઘરે કહી દેવાનું ભાઈ લઈ જવાની વાંહે ખોટો ખર્ચો ન કરો, ના પડી દઈએ. ઘરેથી લોકો પૈસા લઈને એડમિશન લેવા માટે આવ્યા હોય ને અમે એને પાછા વટાવી દીધા છે, જતા આની પાછળ ખોટો ખર્ચો ના કરશો.